स्वरूप भागवत जी ने वंदन किरनाम तमाम महापुरुषों ने चेतना में वंदन पूज्य श्री सेवनाथ बाबू ने वंदन ब्रह्म देवता ब्राह्मण माँ शारदा न उपासको सारस्वत तथा परीक्षित स्वरूप दिवाजी तमाम श्रोताओं हृदय में प्रतिष्ठित ए पर ब्रह्म परमात्मा ने मारा वंदन साथ देश कृष्ण अमने एवं लग्यू कि आप द्वारिका विष्णु जान से द्वारिका थी आई गया द्वारिका वाला जन्म ना हो तो कौन आए अत्यारे आ परिक्रमा नो समय लाखों लोग गिरनार आए लाखों लोग भजन भोजन करने बदा पधारे जेना आश्रम में हजारों की संख्या में भीड़ हो समय लीने बापू पधारा अमने एवं लगे कि गोरखनाथ जी पधारी गया मैंने गोरखनाथ जी बापू आप अपने समय पर सुधी रही सको अपना समय पर निकली सको आश्रम में समय समझी सको आप पधारा तो गोरखनाथ जी स्मृति में एक राजकीय गुरु को गुरु गोरखनाथ जी जीवन में प्रसंग है आ गुरु गोरखनाथ जी जीवन में प्रसंग में गुरु जी मत्स्येन्द्र नाथ जी जगन्नाथ पुरी एवं गुरु और शिष्य बने आप बने लोग गुरु और शिष्य जयरे जगन्नाथ जी गया जगन्नाथ पुरी में एक तड़ाव नजीक तड़ाव नजर एक वृक्ष वृक्ष नीचे गुरु जी आसन लगाए मत्स्येन्द्र नाथ जी आ मत्स्येन्द्र नाथ जी आसन लगाई कहू गोरख भिक्षा ले आओ जारे भिक्षा लेवा माटे निकला नवनाथ ना चरित्र में एवं बतावे कि एक बहु मोटा वेपारी वेपारी ने क्या लग्न ने क्या भिक्षा मांगे नाटे गया गुरु गोरखनाथ जी क्या जाए खप्पर आगे जाए अलख निरंजन एवं जेव नाथ करो लग्न की सीजन थी खूब सारी मिठाईओ बनी रहे थी शेठा ने बार आया तो योगी ने जोया योगी ने जोया कि मिठाईओ भरी दीधी बड़ी वस्तु एक थप्पर में आपी दीधी भिक्षा में छेले वड़ा पर मूटा दाल में दाल में वड़ा लई बधु लई निष्ठान सामग्री लई गुरु जी ने भिक्षा अर्पण करी पर जेवी भिक्षा ग्रहण करी दाना वड़ा एटला बढ़ा सारा लगा मत्स्येन्द्रनाथ जी कहीं गोरख मैंने दाना वड़ा खूब जमी गया जो थोड़ा वधारे होत तो बहुत सारे गोरखनाथ जी कहीं गुरु जी हमने पाछो ले आओ पाछा गोरखनाथ जी निकला पाछो क्या जो आवाज करो अरे श्री अंजान शेठा ने पाछा बार आया कोई क्या तो हतो ए नहीं योगी क्या बाबाओं ने तो कहीं कही पर नहीं कूतरा ने एक वक्त नाखी दे तो जतो रहे आ बाबो तो पाछो आयो मैं पांच लोग जमी सके तो तेने हटू थू शेठा ने कहू कि निकली जा बात कहू कि मैं निकलीस नहीं कदाच मारे मृत्यु थी जाए तो भले मृत्यु थी जाए तो हूँ भिक्षा लीधा में जाइस नहीं मारा गुरुदेव ने आपकी दाल में वड़ा पसंद आ गया दाल में वड़ा पसंद आ गया तो हूँ लीधा भी नहीं जाए कही के तारो गुरु गुरु से के स्वात्म शौखीन से इतने जे हुए कहता हो तो हूं मारू मृत्यु कबूल करू छू मैंने मारी नाखो तो वांधो नहीं हूं मरी जाइस पर दाल ना वड़ा लीधा भी नहीं जाए गुरु ने आदेश प्रमाण एम मरी जाए से एक काम कर गुरु गोरखनाथ जी आंखो सुंदर आगे पर आप चित्र में जोईए तो आंखो खूब सुंदर आ गोरखनाथ जी आंख जो ने शेठा ने बोला कि तू तारी एक आंख काटी दे अथवा बंने आंख काट दे हूं दाल ना वड़ा तैयार करी ना सुंदर गरम आ गरम आंख काटी काटे जेवा वड़ा लेवा माटे अंदर गया ने वड़ा लेने शेठा ने बार आया ने क्या तो आ महापुरुषे आ नख द्वारा बन्नी आंखों काढ़ी हाथ में रखी थी शेठा ने जोड़ी तो हो मैं तो मजाक मजाक में कही दीदी आंखों हाथ में नहीं
पद्मा पड़ी गया, योगी जी मन माफ करो, योगी जी मन माफ करो। कहीं तो नहीं, आपने आंखों जो है तुम्हारा गुरु माते सर्वस्व करवा देगा, कारण क्या गुरु द्वारा मैंने बड़ी सर्वस्व प्राप्त करी। अरे खूब माफी मांगी करे, कहीं तो बस एक काम करो, आंखें पाटो वाली दो, आंखें पाटो वाली दीजो, हाथ में लाकड़ी ले, भिक्षा ले गुरु गोरखनाथ जी एना गुरु नरसिंहनाथ ना चरणों में गुरु की भिक्षा। नरसिंहनाथ कहीं गोरख तारी आंख में शू कर गुरुजी जी कहीं नहीं आप आरोग्य पी कहू के नहीं जी साचू बोल शू थे आखी बात संभाली नरसिंहनाथ उभा थी गोरखनाथ ना माते हाथ मूकी कही आज पी आखू जगत नरसिंहनाथ नो शिष्य गोरख नहीं गोरख न गुरु नरसिंहनाथ आ गुरु शिष्य की गोरखा हनुमानजी जो कोई संकट हरण करू हो हनुमानजी बदा संकट हरण करना कही सकता है हनुमानजी संकट नु हरण कोई करू हो गुरु गोरखनाथ जी कारण के रामचंद्र जी सीतादेवी लंका माथी जय पाचा आ गया बदा ने बधु काम सौंपी दीद तेरे हनुमानजी पर खूब प्रेम आयो सीतादेवी कहू कि शू काम करू हनुमानजी हम मारी एक इच्छा से पूरी करशो हनुमान जी कहू कई इच्छा कि ते लग्न कर दो हनुमान जी कहे हूं तो सोना नु कोटी लेने जन्म लीधो मैं हूं तो आजीवन ब्रह्मचर्य पाड़ी माता जी कहीं मारी आ इच्छा है वो लांबी कथा जो शॉर्टकट में लई आपने गुरु गोरखनाथ जी स्वरूप में पूज्य बापू बनाया है कि मारे बापू व्यासपीठ नो नियम एवं हो व्यासपीठ उत्तर दिशा तरफ मूको अथा पूर्व तरफ हो मैं कहू कि नहीं आ नवनाथ में जूना सामे बेसू है नवनाथ सामे है रोज नवनाथ ने याद करिए कदाच मैं एवं लगे नवनाथे आज हुकम करो तो बापू गमे एट काम हो रोज क्या बोलाय जय गुरु दत्त जय जय गुरु दत्त जय जय गुरु दत्त जय जय गुरु दत्त जय राज्य से क्या जाओ क्या तुम्हारा अवाज थी
સ્વામી સ્ત્રીઓને ઘર ભરે છે અને તમારું આ કાર્ય પણ પૂરું થશે, પિતાજીનો ઈચ્છા પણ પૂરી થશે. પણ કહ્યું કે હું ત્યાં રહીશ તો કેટલા સમય રહેવું, મારે તમારાથી દૂર રહેવું મને પસંદ નથી. અને એ ક્રિયા રાજ્યમાં રાણી મેનાકિની હતી. હનુમાનજીના અવાજથી મેનાકિનીને ઘર ભરી ગયો. અને પછી હનુમાનજી એકલા હતા, રામ પાસે ક્યાં જાઓ, રામ પાસે ક્યારે જાઓ, ત્યારે ગુરુ મત્સ્યને નાખતી આવ્યા અને કહ્યું, જાઓ હનુમાનજી તમારું સંકટ દૂર. હનુમાનજીનું સંકટ દૂર કરનારા પણ મત્સ્યને નાખ હતા. એ ક્રિયા રાજ્યમાં રોકાણા, મેનાકિની ત્યાં રોકાણા અને ચિંતા પટલ નામનું દાન છે ત્યાં આજે તમે. અને ગુરુ ગોરખનાથજીને કહ્યું કે મારા ગુરુ કેમ ફસાઈ ગયા, ગુરુ ફસાવા નહોતા, હનુમાનજીનું સંકટ દૂર કરવા ગયા હતા અને મત્સ્ય નાખ ગયા ત્યાં રોકાણા. અને પછી ગુરુ ગોરખનાથ એક સ્ત્રીનું વેશ ધારણ કરીને ગયા, હાથમાં લીધું તબલું, હાથમાં ઢોલ લીધો, ઢોલ લઈને ઢોલનો એવો નાદ કર્યો કે ગુરુના કાનના સંભળાવો એ ઢોલનો નાદ કેવો થતો હતો. એવી છેક લગાવી કે વચ્ચેનું ચરિત્ર છૂટી ગયું. પણ આ ચરિત્રો આપણે એનું સૂક્ષ્મ અવલોકન કરશું. આજે તો પછી સવા બાર વાગે જાણે આવી જશે. એટલે મેરે લીધે સમય કમ હોય પણ ચરિત્ર જ્યાં અહીંયા ભગવાને આ તાલી નાગનું જમન કર્યું પછી પ્રલંબા સૂર્યનો વધ કર્યો છે. ભગવાન રમત રમે છે. ભગવાને કહ્યું કે એક આપણે રમત રમીએ જે ગ્રુપ પડી ગયા. કહ્યું જીતે તો ચડે, હારે તો ધોળે. જે જીતે એ હારી જાય એના પીઠ ઉપર બેસે, એને ઘોડો બનાવે. સરસ થઈ પ્રલંબા સૂર્યમાં આવી ગયો ગોવાળ બનીને. ભગવાન સામેના ગ્રુપમાં રહેતો. ભગવાન પોતે એ વિચાર કર્યું કે હું સામેના ગ્રુપમાં રહ્યો અને ભગવાનનું ગ્રુપ હારી ગયું. ભગવાનનું ગ્રુપ હારી ગયું એટલે સામે બલદેવજીનું ગ્રુપ જીત્યું. અને બલદેવજી હતા એ સમયે પ્રલંબાસુરને ઘોડો બનવું પડ્યું. એના ઉપર બેઠા છે બલદેવજી. બલદેવજીને ખ્યાલ આવી ગયો રાક્ષસ છે, એક જ મુષ્ટિ પામવાનું કામ હતો. કારણ કે આ પ્રલંબાસુર પ્રહલાદનો વંશ હતો. એ ભગવાને પ્રહલાદને વચન આપ્યું છે, તારા કુળમાં હવે પેલી આવી. એટલે ભગવાન એમના એમનો મોક્ષ કરાવ્યો. એના પછી દાવા નરકાની દિવસ છે. ભગવાને અગ્નિ પી લીધો છે. કારણ કે કહે છે મુખાદ અગ્નિ વજ્રાય કર, ભગવાનના મુખમાંથી અગ્નિ પ્રગટ્યો છે. એટલે ભગવાન અગ્નિનું કામ કરે છે એમાં કઈ છે જ નહીં. એકવાર બધા બાળકો રમતા હતા, ગોવાળિયા ગાયો ચરાવતા હતા, એમાં જોયું કે દાવા નર લાગ્યું આખા જંગલ. અને ત્રણ પ્રકારના અગ્નિ મુખ્ય છે, દાવા નર, વૈશ્વા નર અને વડવા નર. વડવાનળ સમુદ્રમાં લાગે, સમુદ્રમાં બધું પાક થઈ જાય. દાવાનળ જંગલમાં લાગે, આખું જંગલ બળી જાય. અને વૈશ્વાનળ નામનો અગ્નિ એકની અંદર છે. જમવા બેસીએ ત્યારે કોઈ દિવસ પણ શ્લોક બોલ્યા વિના જમવું જ નહીં. તમને કોઈ શ્લોક ન આવડતું હોય તો કઈ નહીં, પણ કમસે કમ એક જય જય
સ્વીકાર બોલીને જમવું જોઈએ. જો ભગવાનનું નામ લીધા વિના જમો તો એ તમે જમતા નથી, પાપ જમો છો. એટલે ભગવાનનું નામ લીધા વિના કોઈ દિવસ જમો. આપણે એમ કે શા માટે ભગવાનનું નામ લેવું તો વિચારો, દાવા નળ આખા જંગલને બાળી શકતો હોય, વૈશ્વા નળ સમુદ્રને સૂકવી શકતો હોય, ગઢવા નળ સમુદ્રને સૂકવી શકતો હોય. આ વૈશ્વા નળ એવો છે કે પેટની અંદર છે પણ બજારતો નથી, પચાવ્યો પચેલો. આપણે એમ કે શરીરમાં જે અગ્નિ હોય ને, અગ્નિ હોય તો જ બધું થાય. આપણું જીવન અગ્નિથી ચાલે છે. શરીર ઠંડુ પડી જાય ને સમજી લેવાનું બન્ના ભાઈ જતા રહેશે કે બાપા ગાઢા પડી ગયા, મતલબ કે બાપા હવે જતા રહેશે. અગ્નિ શરીરમાં ક્યાંથી આવે છે તો કે અન્ન, પચેલા અન્નથી અંદર અગ્નિ આવે છે. અને પચેલો આહાર સાયન્સની રીતે જોઈએ તો માણસને ભૂખ એને જ લાગે જે જીવિત છે, મરદાને ભૂખ લાગે જ નહીં. શરીરમાં એક પતલાશય છે જેને કહેવાય બોઇલર. આ બોઇલર છે એ ભર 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 બળે છે અને એમાં એટલું બધું અન્ન પચે છે. એક માણસ એક દિવસનું એક કિલો અન્ન જમી જાય, ત્રીસ દિવસનું ત્રીસ કિલો, મહિનાનું ત્રીસ કિલો, બાર મહિનાનું 360 કિલો, માણસ 80 વર્ષ જીવે એટલે 300 ક્વિન્ટલ અન્ન ખાઈ જાય. 300 ક્વિન્ટલ અન્ન પકાવવું હોય તો કેટલા લાકડા જોઈએ? રસોઈયાને પૂછો તો ખબર પડે. 300 ક્વિન્ટલ અન્ન પકાવવું તો 30 ક્વિન્ટલ લાકડા જોઈએ. આ 30 ક્વિન્ટલ લાકડાની મફત વ્યવસ્થા પરમાત્માએ કરી છે. એ વૈશ્વાન રૂપે રહીને ત્યાં પચાવે છે તો અહમ વૈશ્વાનરો ભૂતવા બોલવું જ પડે, કારણ કે લાકડાની વ્યવસ્થા પરમાત્માએ મફત કરી છે. જયારે ખૂબ આગ લાગી બધા દોડતા દોડતા આવ્યા, ભગવાને કહ્યું ચિંતા ન કરો, આંખ બંધ કરી જાઓ. મિની લલિતા મા ચેષ્ટ લોચનાની, આંખો બંધ કરી જાઓ. બધા આંખો બંધ કરીને એ સમયે ભગવાન આંખો અગ્નિ મુખમાં લઈ અને પછી અગ્નિનું પાન કરીને બધા ખૂબ રાજી થયા. લોક બાળકો, પછી વર્ષા ઋતુ આવી છે, મંદ મંદ વાતાવરણ સુગંધિત થયું છે. એટલી બધી વર્ષા પડી કે બધી જગ્યાએ લીલોતરી થઈ ગઈ. શરદ ઋતુ આવી, આકાશ નિર્મળ થઈ ગયું, જલ સ્વચ્છ થઈ ગયા, વાયુ શાંત થઈ ગયો. વેપારીઓ વેપાર માટે નીકળી ગયા, સંન્યાસીઓ પરિભ્રમણ કરવા માટે નીકળી ગયા, ચાતુર્માસ પૂરો થયો, રાજાઓ બીજા ઉપર ચઢાયો કરવા માંડી ગયા. અને એ શરદ ઋતુની સુંદરતા ખૂબ જ વધી છે. એ શરદ ઋતુમાં કનૈયાએ મુરલી વગાડી છે અને એવી સુંદર મુરલી વગાડી છે. આ મુરલી વગાડતા કૃષ્ણ કેવા લાગતા હતા એનું વર્ણન સુખદેવજી કરે છે. પરમાત્મા કેવા હતા? ભગવાન માતું વર્ણન ને કેવું છે, બરહા આ પીડમ, મોરનું મુકટ. એની સાથે સાથે ત્રણેય પદ, ત્રણ અંગ વાતા પદ વાતા તળ વાતી લોક વાતી વૈજંતી માલા, એમ ગળાથી લઈને પગ સુધી. પણ વૈજંતી માલાનો અહીંયા અર્થ આપ્યો છે. વૈજંતી માલા કોને કહેવાય? તો કે જેમાં છ રત્નો હોય એને વૈજંતી માલા કહેવાય. છ રત્નો જેની અંદર હોય, આમ તો જોવા જઈએ તો સમુદ્રની અંદર જે પાણી પડે સ્વાતિ નક્ષત્રની, એ છીપ ઝીલી લઈને છીપ બંધ થઈ જાય એમાં મોતી થાય એવું એક મોતી, બીજું ભૂંડની પીઠ ઉપર પાકે એવું બીજું મોતી, હાથીના ગંડસ્થલમાં મોતી પાકે ત્રીજું મોતી, ગજમુક્ત જેને કહેવામાં આવે છે. Yeah.
એક બેટી કહ્યું ભાગ્યશાળી તો સૌથી વધારે મુરલી છે, સૌથી વધારે તો બંસરી છે, સૌથી વધારે તો વેણી છે. સંસ્કૃતમાં બંસરી ને વેણી છે. બધી ગોપીઓ એની ઈર્ષા કરતા કરતા પૂછ્યું એક જ વાક્ય, અલી વેણું તું હરીને કેમ એટલી વાલી? એક જ વાક્યમાં હરી વેણું, અલી વેણું તું હરીને કેમ એટલી વાલી? એનો જવાબ હતો એક જ વાક્યમાં રાસડી, કે હું અંદરથી ખાલી એટલે કૃષ્ણનું વાલી, અંદરથી ખાલી થાય તો કૃષ્ણનું વાલી થઈ શકે. અને પૂજ્ય મોરારી બાપુનું સંસ્કૃત સત્ર હતું, એ સંસ્કૃત સત્રના મેં હિન્દી ફિલ્મના ગીતો સંસ્કૃતમાં ટ્રાન્સલેટ કર્યા. અને ખારીના એક પ્રોફેસર છે, એનું નામ તો મને અત્યારે યાદ નથી, ત્યાં મીરાબેન થી બધા સંસ્કૃતના પ્રોફેસર છે ધારી કોલેજમાં. એને પછી મને કહ્યું મહાદેવભાઈ એક મેં પોતે ધૂન બનાવી છે, તમે કથાકાર છો તમને ક્યાંક કામ આવશે. એને ગાય અમને એટલી બધી આદેશી જોઈ, મારી પ્રિય ધૂન બની ગઈ. આજની ગોપીઓ, એ ગોપીઓ તો ઈર્ષા કરતી કે કૃષ્ણ વેણુને સતત સાથે રાખે, કા હાથમાં રાખે, કા અધરોષ્ઠ ઉપર લગાડે, કા કર ઉપર ખોંચી રાખે, એક સેકન્ડ પણ વાસળીને દૂર નથી કરતા કૃષ્ણ. આ વાસળી એવા શું પુણ્ય પેદા હશે કે સતત કૃષ્ણ વાસળી એની પાછળ રાખે છે? કારણ કે વાસળી ભગવાન એવા માટે પ્રિય છે, મારું એવું ધારણ છે. સંગીતની દુનિયામાં જયારે ઢોલ અને વાંસળી બંને લોકો રાત્રિના કાર્યક્રમ પસંદ પછી બેઠા, ઢોલ રડવા માંડી ગયો, વાંસળી ઝૂલવા માંડી ગયો. કહ્યું કે બેન તું એટલી બધી રાજી કેમ? કે બધાએ મારા ચરણો દબાવ્યા છે, મારી સેવા કરી છે. ઢોલે કહ્યું મને તો ખૂબ માર્યો છે, આનું કારણ શું બેન? તે એવા શું પુણ્ય થયા? વાંસળી કહ્યું પુણ્યકાલ નહીં, એ તારા છિદ્રોને ઢાંકી રહેતા છે, મેં મારા છિદ્રો દેખા દીધા છે. ભગવાનને એ વાલા લાગે જે પોતાના ચિત્રો ભગવાન પાસે સમર્પિત કરે, હું આવો છું પરમાત્મા. આજની આધુનિક પવિત્રી આજની ગોપી કૃષ્ણને ફરિયાદ કરતી કહે છે ભરેલા સામ જરા
કેમ
ગોપીઓ સાથે મળી રેતીની મૂર્તિ બનાવી ભગવતીની યમુનાના કિનારે ફળ અને ફૂલ અર્પણ કર્યા, મહાપૂજા કરી અને બધાએ માં કાત્યાયની પ્રાર્થના કરી. કૃષ્ણ અમારો પતિ બને, કૃષ્ણ અમારો પતિ બને. અને આજે પણ જેને આપણે મોરાગત ને કહીએ છીએ ને, આજ પૂજા છે માં કાત્યાયી નું વ્રત તો કર્યું છે. અને એ સમય છેલ્લા દિવસે બધી ગોપીઓ વસ્ત્ર ઉતારી, નિર્વસ્ત્ર થઈ અને યમુનામાં સ્નાન કરતા. એક તો નિર્વસ્ત્ર તીર્થોમાં સ્નાન કરવું દોષ છે, અને આ દોષ માટે અને ભગવાનને આગળ રાસલીલા કરવી છે. અને રાસલીલા જો શરીર હોય તો થઈ ન શકે. એટલે જેવા સ્નાન કરવા માટે ગયા ભગવાન આવી તાસાન વાસાન સુપાદાય, એ વાસ વાંસાથી વસ્ત્રાણી આ વસ્ત્રો ને લઈને ભગવાન કદમ ના વૃક્ષ ઉપર ચડી ગયા. ગોપીઓએ વિનંતી કરી કે અમારા વસ્ત્રો આપી દે. ભગવાને કહ્યું કે ના, બાર આવીને લઈ જાઓ. આ લીલાઓને એક દ્રષ્ટિથી બધા બતાવે, પણ આ વાસ્તવિકમાં ભગવાને આ કપિલાને શરીરથી વસ્ત્રો લીધા. કારણ કે શ્રીમદ ભગવદ્ ગીતા કહે છે, વાંસાંશ જીર્ણાન યથા વિહાય નવામી ગૃહાંતિ નર નરોતરાય. નવા આ આત્મા છે, એનું વસ્ત્ર છે શરીર. આત્મા વારંવાર નવા નવા વસ્ત્રો બદલતી રહે છે. એટલે ભગવાનને આત્મા સાથે આ પરમાત્માને રાસ રમવું હતું ને, એટલે શરીર રૂપી વસ્ત્રો ભગવાને લઈ લીધા. એ ચીરોનું હરણ કર્યું, સામાન્ય વસ્ત્રની વાત જ નથી. અહીંયા લૌકિક નહીં, અલૌકિક વસ્ત્ર, શરીર રૂપી વસ્ત્ર લઈ લીધા છે. હવે ગોપીઓ ફક્ત ને ફક્ત આત્મારૂપ ગોપીઓ છે. અને પછી ભગવાન આ ચીરહન લીલા પછી ભગવાન ગાયો જરા જરા દૂર જંગલમાં ગયા, બધાને ભૂખ લાગી. ત્યારે કહ્યું, આ બાજુમાં જ યજ્ઞ ચાલે છે, આંગિરસ ગોત્ર નામના બ્રાહ્મણો યજ્ઞ કરે છે, જાઓ તમે લઈ આવો. અને ભોજન માટે બધા ગયા. બ્રાહ્મણે કહ્યું, યજ્ઞ ચાલે છે, યજ્ઞને પૂર્ણ સમજી થાય પછી અમે આવશું, આમ છે તેમ છે. બ્રાહ્મણોએ ના પાડ્યું ગોવાળો, ગોવાળો જઈને ફરી કૃષ્ણને કહ્યું. કૃષ્ણે કહ્યું, બ્રાહ્મણોની પત્નીઓ છે ને એ ખૂબ દયાળુ છે, તમે બ્રાહ્મણની પત્ની પાસે જાઓ. અને બ્રાહ્મણની પત્નીઓ પાસે જઈ અને પ્રાર્થના કરી છે. ત્યારે બ્રાહ્મણની પત્નીઓ તો કૃષ્ણને જોઈએ છે, અને કૃષ્ણ માટે આ બધી ગોપીઓ ચાર પ્રકારના ભોજનો બનાવ્યા છે, ભોજ્ય, લેહ્ય, પેય અને શોચ્ય. આ ચારે ચાર પ્રકારના ભોજનથી પાંચમો ભોજનનો કોઈ પ્રકાર જ નથી. ભોજ્ય એને કહેવાય દાંતથી ચાલી શકો, પેય એને કહેવાય જેને તમે પી શકો, લેહ્ય એને કહેવાય જેને તમે ચાટી શકો, ને ચોસ્ય એને કહેવાય જેને તમે ચૂસી શકો. ભગવાનના ચાર પ્રકારના થી પાંચમો કોઈ પ્રકાર જ નથી ભોજનનો. અને આ ચારે ચાર પ્રકાર એક જ વસ્તુમાં લઈ આવ્યા હોય, ભગવાનને એક જ એવી સામગ્રી ભગવાનને ધરાવીએ, આ ચારે ચારે માં આવી જાય એવી સામગ્રીનું નામ છે કેરી, જે આપણા ગીર વિસ્તારમાં થાય છે. કેરીના નાના ના ટુકડાઓ કરો તો ભોજ્ય એ ચાલીને જમી પણ શકાય, પેય એટલે કેરીનો રસ પી પણ શકાય, લેહ્ય એટલે એના ગોઠલાઓ ચાટી પણ શકાય, અને ચોસ્ય કેરીને ચૂસી પણ શકાય. આ ચારે પ્રકારના ભોજન બનાવીને જયારે આ બધી બ્રાહ્મણની પત્નીઓ કૃષ્ણ પાસે ગઈ, અરે અરે, વ્યાસજીએ એટલું બધા શબ્દ ચિત્રકાર છે, વ્યાસથી મોટા શબ્દ ચિત્રકાર કોઈ નહીં. કૃષ્ણ કેવા લાગતા હતા એ રજૂ કેવા છે એમને, અને રજૂ કેવા છે એમણે કહ્યું કે ભગવાન કેવા લાગતા હતા. જયારે યજ્ઞ પત્નીઓ બ્રાહ્મણની પત્નીઓ ત્યાં ગઈ, ત્યાં ભગવાનને જોયું કે પેલા તો ભગવાન શ્યામ લાગતા હતા, ભગવાન શા માટે કાળા, કેમ કાળા, એનું વિવરણ પણ મારી પાસે છે. પણ એનો વિસ્તાર કરવા જો બેસી તો આજે વૃક્ષનો દિવસ બી પહોંચી નહીં શકું. કારણ કે ભગવાન કૃષ્ણ, કૃષ્ણ એટલે કાળા, કાળાનો એક અર્થ એવો નથી કે કૃષ્ણ એટલે કાળા. કૃષ્ણ કોને કહેવાય, કઈ અર્થ છે, કર્ષતી હરી ઇતિ કૃષ્ણ, જે દુશ્મનોને ખેંચી લાવે છે એને કૃષ્ણ કહેવાય.
કર્ષ થી ભક્તા એટલે કૃષ્ણ જે ભક્તો ને ખેંચી લાવે તથા સુધી એને કહેવાય કૃષ્ણ કર્ષતી સર્વાન પ્રલય કાલે એટલે કૃષ્ણ પ્રલય કાલે બધાને પોતાના શ્વાસ દ્વારા અંદર લઈ લે એને કહેવાય કૃષ્ણ કર્ષતી ભક્તાનામ સર્વેષામ પાપાનામ એટલે કૃષ્ણ બધાના પાપોને ખેંચી લે એને કૃષ્ણ કહેવાય અને મને એવું લાગે જેટલા કાળા લોકો છે ને એને તો કૃષ્ણને માનવા જોઈએ જો કૃષ્ણ ન થયા હોય તો કાળા લોકોની કોઈ વેલ્યુ જ ન હોય અને ક્યારેક ક્યારેક કાળા હોય તો તમારે કેવું આપણા મોટા ફિલોસોફર વિદેશમાં ગયા બધા હસી પડ્યા ત્યારે તો કાળો છે ત્યારે એ માઇકમાં બોલ્યા પ્રવચનમાં આઈ એમ પ્રાઉડ ગ્રેટ આઈ એમ ગ્લેડ મને ગૌરવ છે હું કાળો છું બીકોઝ માય લોર્ડ કૃષ્ણ વોઝ ગ્લેડ મારો તમે અહીંયા કાળો છે એટલે મને ગૌરવ છે હું પણ કાળો છું કદાચ એ નથી આવતો તારા લોકો ની કોઈ જન્મી જ ન હોય એક શ્યામમ હિરણ્ય પરિધિન સોનાની જે પટ્ટી હતી ધોતીની એની પરિધિ હતી સોનાની બોર્ડર વાળી ધોતી કરી ભગવાન અને વન્ય માલ્ય બરહ વન મારા કહ્યું કે અહીંયાથી લઈને પહોંચ સુધી અને બીજું શું ભગવાને કહ્યું હતું ધાતુ પ્રબાલ નટવેશ અનુરતાંશે ભગવાને આખા શરીરમાં ચિત્રો દોરેલા હતા ક્યાંક મોરલો ને ક્યાંક આ બધામાં ચિત્રો દોરાયા હતા બધા કહે ને ટેટુ ટેટુ આ ટેટુ ની પ્રભા કૃષ્ણ કાઢેલી છે આ તેને ટેટુ ની પહેલેથી છે આ પ્રાગવા પણ પહેલેથી છે પણ કૃષ્ણ એવા ચિત્રો દોર્યા હતા એ પાછા વિખાઈ જાય એવા આપણે કાયદી માટે ઓમ ને રામ ને લખી નાખીએ છીએ નીકળે નહીં અહીંયા ધાતુ પ્રવાલ મત વેશમ અનુવ્રતા છે આખા શરીરમાં ચિત્રો દોરાવી રહ્યા હતા અને એનાથી વિન્યસ્ત હસ્તરેણમ એના મિત્ર ઉપર એક જમણો હાથ એના ખંભા ઉપર એક મિત્ર ના ખંભા ઉપર એક ગોળાડિયા ઉપર અને ડાબો હાથ હતો એ ડાબા હાથથી પોતાના હાથના એક કમળનું પુષ્પ ડાબાથી કમળનું પુષ્પ જમણા હાથ મિત્ર ના ખંભા ઉપર અને કર્ણોતલા અલક કપોલ મુખમ જે આ ભગવાનના વાકુડિયા વાકુડિયા વાળ હતા અને અહીંયા સુધી ભગવાનના વાળ હતા આગળ રાખીને વાકોડિયા વાર એ અહીંયા સુધી ની વાત આવતી હતી કપોલ સુધી અલગ એની અલકાવલી કપોલ સુધી આવતી હતી મને એવું લાગે માઇકલ જેક્સને પણ કદાચ કૃષ્ણની જ અનુકરણ કર્યું છે કૃષ્ણનું જ ઉદાહરણ લીધું છે કે વાકોડિયા વાર રાખીને અહીંયા સુધી રાખે ત્યારે મને એમ લાગે કે તો કૃષ્ણની નકલ છે કૃષ્ણ આવા લાગતા પહેલા કૃષ્ણને ભોજન કરાવડે એવું ને માફી માગી કે અમારા પુરુષો તમને પરમાત્મા ઓછી નથી અને છેલ્લે બ્રાહ્મણોને ખ્યાલ આવ્યો બ્રાહ્મણો કહ્યું છે કૃષ્ણ પાસે જઈને કે અમને માફ કરો ધ્રિક જન્મ નિયુગમ વિજ્ઞાન ધિક રતન ધિક બહુજ્ઞતા ધિક્કાર છે મારી વિજ્ઞાન ને ધિક્કાર છે અમારા મોટા કુલ ને ધિક્કાર છે અમારા વ્રત ને અમારા જ્ઞાન ને કારણ કે અમે પરમાત્માને ઓળખી શકાય નહીં અને પછી ભગવાને આશીર્વાદ પણ આપ્યા છે ત્યારથી બધાને એવું છે કે આજે પણ મથુરામાં ને વ્રજમાં જે ચોબાઓ છે એ આ જ બ્રાહ્મણો હતા આ ગિરસ ગોત્રમાં ત્યારથી આ જે બ્રાહ્મણની પત્નીઓ ભગવાનને જમાડ્યા ત્યારે ભગવાનની તમે જીવનભર સુખી રહેશો આજે પણ એ ચોબાના ઘરવાળા હિંડોળા ઉપર વિચકતા હોય પાન ચાલતા હોય અને એના ઘરવાળા ચોબા અનાજ કરિયાની વસ્તુ લઈ આવતા હોય પાણી ભરી આવતા હોય લોટ દળાવીને આવતા હોય આ બધું કામ કરે જે કૃષ્ણને ભોગ ધરાવે કૃષ્ણની કથામાં તાળીઓ કાઢે એને આવું સુખ મળે એટલે આજે પણ ચોબાઓ ત્યાં કામ કરે છે એનું કોઈ કામ પૂરા કૃષ્ણના આશીર્વાદ હજુ પણ ત્યાં કરશે છે આટલી કથાઓ બાકી રહેતી તો શેષના મેં સંક્ષિપ્તમાં તમને વર્ણન કરી દીધું હવે આપણે વાત છે ગોવર્ધન સુધી પહોંચી યજ્ઞ ચાલુ તો કૃષ્ણ બંધ કરાવી રહ્યો છે પરિજન્યો ભગવાન ઇન્દ્રો મેઘા સંજ્ઞા મૂર્મયા કૃષ્ણ કહ્યું કે બંધ કરો બંધ કરો છેલ્લે ઇન્દ્રને ખબર પડી છે કે મારો યજ્ઞ બંધ ઇન્દ્રએ ગાળો આપી છે કૃષ્ણને અહીંયા ઉલ્લેખ છે વાચાલમ બાલિકમ શબ્દમ અદ્યમ પંડી સમાનિમમ કહ્યું કે એ કૃષ્ણ વાચાલમ એટલે વાકડીઓ છે એ બાલિકમ નાનો એવો બાળક છે એ મારો યજ્ઞ બંધ કરાવે કહ્યું કે શબ્દમ એટલે અજ્ઞાની કહ્યું છે પંડિતમ સમાનિમમ એટલે મૂર્ખ અક્કલ વિનાનો એ મારો યજ્ઞ બંધ કરાવે આ જ ગાળો ને શ્રીધર સ્વામીજી એની ટીકામાં એના વખાણ કરનાર કયું વાચાલમ નું અર્થ થાય વાચા એટલે વાણી અલમ એટલે બંધ જ્યાં વાણી બંધ થઈ જાય ને એવો પરમાત્મા જ્યાં તમારી ને મારી વાણી કઈ કરી જ ન શકે એને વાચાલમ કહેવાય
बाली शब्द बाली ये वाली शब्द मतलब कल्याण जो वाली नु कल्याण करे बाली नु कल्याण करे एने कहवाय बाली शब्द अने अहीं आव्युं छे पंडित अदानी मन पंडितो जेने मान नथी आपता એનો અર્થ શ્રીધર સ્વામીજી કહે છે એમ નહી પણ પંડિત જેને માન આપી ન શકે આટલી કક્ષા જેની ઊંચી આપણી ભારતીય સંસ્કૃતિનો જો સૌથી મોટો કોઈ પંડિત હોય ને એટલું જ જ્ઞાન લઈ શકાય સૌથી મોટો પંડિત જ્ઞાનનો પહાર આદિ ગુરુ શંકરાચાર્ય આદ્ય ગુરુ શંકરાચાર્યને કોઈ પૂછ્યું કે તમારી દ્રષ્ટિએ શ્રેષ્ઠ કોણ કોનું પૂજન કરવું જોઈએ કોને ભજવા જોઈએ અને આદિ ગુરુ શંકર બોલ્યા છે આપણું ધર્મશાસ્ત્ર ના પાડે છે આ મશરૂમ ખવાય ને મશરૂમ દવા પણ ના પડે કારણ કે શાસ્ત્રમાં દોષ બતાવે છે લસણ ડુંગળી સુકર ભૂલ મુરઘી ગાજર અને મશરૂમ આ આપણા માટે અભક્ષ છે આ ગ્રહણ ન કરવા જોઈએ કારણ કે ધર્મશાસ્ત્ર એવું કહે છે સ્મૃતિ ગ્રંથ આપણા એવા એમ કહે છે લસુણમ ગુંજનમ દેવા પલાંડું ગ્રામ કુક્કુટમ છત્રાકમ વીરવાહમ ચ જગવાચમ ગાયણમ કરે એટલી વસ્તુ જો લવ તો ચાંદ્રાયણમ વ્રતમ આચરે તમારે ચાંદ્રાયણમ વ્રત કરવું પડે ચંદ્રની જેટલી કળા વધે એમ એક એક કોડીઓ વધે પૂનમ સુધી 15 કોડિયા અને પછી એક એક ઓછું થાય એટલે 7 કોડિયા વિનાનું એમ એક મહિનો સુધી વ્રત કરે ખાલી ગર્ભવાળું જલ પીવે આવું કઠોર વ્રત કરો ત્યારે આમાંથી બહાર નીકળી શકો અને તમે મશરૂમ ખાઈ ન શકો લસણ ન ખાઈ શકો ડુંગળી ન ખાઈ શકો સુવર્ગ ન ખાઈ શકો મુરઘી ન ખાઈ શકો આની પાછળના દોષ છે મારી પાસે હું મારી દરેક કથામાં કહું છું કે શાકાહારી માંસાહારીમાં કેટલો ફર્ક છે તમે એમ કે શાકાહારીમાં પ્રોટીન છે એના કરતા વધારે પ્રોટીન માંસાહારીમાં છે તમે એવું કહો કે સૌથી વધારે કે આમાંથી આ મળે આમાંથી આ મળે પણ સૌથી વધારે કેલેરી જો કોઈમાં મળતી હોય તો એ આપણા સોયાબીન અને મગફળીમાં છે સૌથી વધારે આમાં માંસની કોઈ વાત જ નથી આવતી આમ તો મારી પાસે આખું સંકલન છે કે કોની પાસે કેટલું કેટલું શું છે તેમાં કેટલું સૌથી વધારે કેલેરી છે સૌથી વધારે તેમાં કેટલું ઓલું છે આમ સાયન્સની દ્રષ્ટિએ જોઈએ તો શરીરમાં પ્રોટીનની આવશ્યકતા છે 100 ગ્રામ સોયાબીન લ્યો એટલે 43 ગ્રામ પ્રોટીન આવે છે 100 ગ્રામ મગફળી લ્યો એમાં 33 ગ્રામ પ્રોટીન આવે છે 100 ગ્રામ ઈંડામાં ખાલી 18 ગ્રામ જ પ્રોટીન આવે છે
તમે 100 ગ્રામ માછલી લ્યો તો એમાં 22 ગ્રામ જ ખાલી પ્રોટીન આવે છે. તમે 100 ગ્રામ બકરાનું માંસ લ્યો તો 18 ગ્રામ જ એમાં પ્રોટીન આવે છે. સૌથી વધારે 100 ગ્રામ સોયાબીનમાં 43 ગ્રામ પ્રોટીન આવે છે અને 100 ગ્રામ મગફળીમાં 33 ગ્રામ પ્રોટીન આવે છે. અને માંસાહારમાં પ્રોટીન વધારે છે કે આપણામાં વધારે છે? અમુક લોકો તર્ક કરે એ બધું સાચું, પણ કેલેરી સૌથી વધારે માંસાહારમાં છે. તમે માંસાહારમાં કેલેરી ગોતો છો, પણ વિચારો અનાજની અંદર બાજરો, જુવાર અને જવની અંદર તમે 100 ગ્રામ લ્યો તો એમાં 350 કેલેરી છે. સૌથી વધારે કેલેરી જવમાં છે અને બાજરીમાં છે. 100 ગ્રામ ઈંડા લ્યો એમાં 170 કેલેરી છે. 100 ગ્રામ માછલી લ્યો એમાં 91 કેલેરી છે. અને માંસ લ્યો 100 ગ્રામ 194 કેલેરી છે. હવે કેલેરી માંસાહારમાં વધારે છે કે શાકાહારમાં? પણ ખબર નથી. જેટલા લોકો કાચા ઈંડા ખાય છે ને એને સાલ મોનેલા નામનો સંક્રામક રોગ થાય. લાંબા ગાળે એને માથામાં છિદ્ર પડી જાય અને આ રોગોના કોઈ ઉપાયો છે નહીં. સેરોટોનિનની કમી થાય માણસના જીવનમાં, એટલે કોઈ ઈંડા બચાવી ન શકે, એના માટે કેળા ખાવા પડે. આપણે આ શાકાહારીની તાકાત છે. તમે કયો ક્યાં વિટામિનો તમારે જોઈએ? માંસાહારમાંથી એક પણ વિટામિન ન મળે. બાકી તમારે વિટામિન એ ઘટે ને એટલે આંખની નબળાઈ આવે, તમારા દાંત હલવા માંડે. દાંત હલવા માંડે એટલે સમજવાનું કે વિટામિન એ ઘટે છે. એ વિટામિન એ બકરાના માંસમાંથી પણ મળે, એ વિટામિન એ ઈંડામાંથી ન મળે. વિટામિન એ લેવું એટલે તમારે વાળા, ફોદીનો, પાલક, મેથી, ગાજર, પપૈયું, ગોદિયા લેવા જ પડે. વિટામિન એ આપવાનું છે. તમારે વિટામિન સી ની ખામી આવે એટલે તમને ભૂખ લાગવા માંડે, આંખે નબળાઈ આવવા માંડી જાય, તો તમારે સંતરા, લીંબુ, અનાનસ, જમરૂક, બોર લેવા પડે. મારી પાસે બહુ લાંબુ વિવરણ છે, મારી પાસે કથાને પણ મારે ન્યાય આપવો છે, એટલે વિશેષ એના ન કરતા અહીંયા ભગવાને ધારણ કરી લીધો છે. એક તો બે હાથમાં ડાબો હાથ નબળો, ડાબા હાથમાં 5 આંગળીમાં ચકલી આંગળી નબળી, ચકલી આંગળીમાં પણ તેરવું સૌથી વધારે નબળું ભગવાને ધારણ કરી લીધો. એ સમય બધા ગોવાડ બોલવા માંડી ગયા, તારા તારામાં ટી શક્તિ, બધાએ ટેકા રાખી દીધા અને ભગવાને 7 દિવસ સુધી ગોવર્ધનને ધારણ કર્યો. આપણી કથા 7 દિવસની, આ વરસાદ 7 દિવસ થયો. ભગવાન કૃષ્ણ એ સમય 7 વર્ષના હતા અને આજે પણ 7 કોષની વૃદ્ધની યાત્રા થાય છે. કારણ કે બધા લોકો કહ્યું કે નહીં, કૃષ્ણમાં કઈ શક્તિ છે? આવું થયું એનું કારણ શું? તો તમારા બધાને કૃપાથી થયું છે. ભગવાને ધારણ કરી લીધું, પછી શાંત થઈ ગયું. ઇન્દ્ર આવીને માફી માંગી, પ્રભુ મને નાશ કરો. ત્યારે ભગવાને કહ્યું કે વર માફ શું વરદાન જોઈએ છે? અરે બ્રહ્માજી ખાલી એક દિવસ માટે ગોપ બાળકો અને ગાય વાછડાઓને લઈ જતા તો માફી માંગવા એવા 41 શ્લોકોમાં ચૂકી જઈ નવમી, પણ ભગવાન એની સામે ન જોયું. ભગવાન મુખ ફેરવી ગયા. એનું કામ છે મુખ ફેરવવાનું. એક જ કારણ કે ભગવાને એક ટકો નથી જમતું કે ભગવાનથી ભક્ત અલગ થાય. અહીંયા મારી નાખવાનો પ્રયત્ન કરે પણ 7 દિવસ સુધી ગાયો, ગોપ બાળકો, ગોપીઓ બધા એક સાથે 7 દિવસ રહ્યા. ભગવાને કહ્યું અમને ગોપ બાળકોને મેં 7 દિવસ સુધી એકત્રિત રહેતા ને એટલે હું તારી પર પ્રસન્ન છું, માફ છું જોઈએ. એમ ભક્ત અને ભગવાનને મેળવવાને એ સૌથી મોટું પુણ્ય છે. આ પુણ્યથી કદાચ પરમાત્મા પ્રસન્ન થશે અને નેતા પરિવારને કહેશે તમે 7 દિવસ સુધી આ ભક્ત અને ભગવાનને મેળવ્યા છે, બોલો તમારે શું જોઈએ છે? ભગવાનને સૌથી વાગ્યો આ છે. એટલે ઇન્દ્રે માફી માંગી છે અને પછી જ્યેષ્ઠ શુક્લના દિવસે, પૂનમના દિવસે એના પર અભિષેક થયો. સુરભી ગાય છે, ભગવાનનું એક નામ કર્યું છે ગોવિંદ, દવામ ઇન્દ્ર ગાયોના સ્વામી જેને કહેવામાં આવે છે ગોવિંદ. ભગવાનનું આ નામ પ્રસિદ્ધ થયું ને આગળ જતા બધા ગોવાળિયાઓ ભેગા મળીને વાત કરે છે. યશ સપ્તાહાય નો બાલા કરે કથમ વિભ્ર ગિરિવરમ પુષ્કરમ ગજરા. આ બાળક કોઈ સામાન્ય બાળક નથી. 6 દિવસનો હોય ને પૂતનાને મારી નાખે, 3 માસના હોય ને સતત એટલે ગાડાને ઊંધું વાળી દે, 1 વર્ષનો હોય ને વંટોડિયાને નીચે પછાડી દે, સોનાગઢ 3 વર્ષનો હોય ને કાંગનના સાથે બાંધેલા હોય બે ફટાદાર વૃક્ષોને પછાડી દે, એ સાથે 5 વર્ષના હોય અભાસુરને મારી નાખે અજગરને, 6 વર્ષના હોય તાલીય નાગને માફી નાખે અને 7 વર્ષના હોય અને ગિરિરાજ પર્વત ધારણ કરી નાખે. બાળક કોઈ સામાન્ય છેલ્લે બધા અંદર વાત કરવા માંડી ગયા.
ભગવાન પોતાની માયાથી બધાને પાછા ફૂલાવી દીધા છે. હવે કારતક સુદ એકાદશી આવી, અગિયારસ નો દિવસ, અગિયારસ નો મહિના પણ મારે જવું પડતું આજે નહીં. દ્વાદશીના પર્વતમાં સ્નાન કરવા માટે ગયા, એ આસુરી કાળ હતો. આસુરી કાળમાં જેવો જ પ્રવેશ કર્યો, વરુણના દૂતો નહીં ગયા, કારણ કે ચાર વાગ્યા પછી જળમાં સ્નાન કરી શકાય, રાત્રે બારથી જણમાં સ્નાન ન કરાય. એક તો એ મતલબ છે આસુરી કાળ હોય, જલના દેવતાઓ સૂતા હોય, જલના જીવજંતુ ઉપર સૂતા હોય અને પરળી ગઈ તો માણસને મુશ્કેલી થઈ જાય. એ હેતુથી વરુણના દૂતો નીચે લઈ ગયા. કૃષ્ણ કૃષ્ણ કહેવામાં આવ્યું, કૃષ્ણ સ્વયં આવ્યા, વરુણને પ્રણામ કરીને છોડી દીધા છે, વરુણનું અભિમાન પણ દૂર કર્યું છે. અને આપણે તીર્થ સ્નાન કરવા જઈએ તો ધર્મશાસ્ત્ર કહે તીર્થ સ્નાન કેમ કરવું, કઈ દિશા તરફ મુખ રાખવું, તો કે પ્રવાહાભિમુખમ, જે તરફથી પ્રવાહ આવતો હોય એ તરફ મુખ રાખવું જોઈએ. અને હવે ભગવાનની રાસ લીલા હોય છે, રાસ રાસ નથી, ભાગવતનો શ્વાસ છે. અહીંયા સ્થૂળ દ્રષ્ટિથી જો પ્રવેશ કરશો તમને વેમ લાગશે, પણ સૂક્ષ્મ દ્રષ્ટિથી પ્રવેશ કરશો તમને પ્રેમ લાગશે. બુદ્ધિ ને આમાં સ્થાન જ નથી આ રાસલીલા. આમ તો પાંચ પંચાધ્યાય છે ભાગવતમાં, એક ખગોળ પંચાધ્યાય, એક ભૂગોળ પંચાધ્યાય, એક પુરંજન પંચાધ્યાય, એક ધર્મ પંચાધ્યાય, એક રાસ પંચાધ્યાય. આ પાંચ અધ્યાય છે રાસ પંચાધ્યાય. ગોપી કોઈ આકૃતિ નથી, ગોપી એની પ્રકૃતિ છે. ગોપી કોઈ શરીર નથી, ગોપી અહીંયા આત્મા છે. અને આ રીતે અહીં કોઈ સ્ત્રી પુરુષનો ભેદ જ નથી. આવી રીતે સ્ત્રી પુરુષનો ભેદ એવા માટે નથી કે સાચો કે ભગવાનનો ભક્ત હોય તો પોતાની જાતને આત્મા જ માને. એટલે કે આ ગુજરાતના જૂનાગઢનો નરસિંહાએ કહ્યું છે, એમને કહ્યું કે હું તારો ગોવા, મેં તેરી ગોવા લઉં, આવો શબ્દ વાપરે છે. આખી જિંદગી જીવન ભગતે પોતાના નામની આગળ દાસી જીવન ભગત એવું લખ્યું. હું પોતાની જાતને દાસી માનતો, કારણ કે પુરુષ અને સ્ત્રીમાં કોઈ ખેર જ નથી. સાયન્સ પ્રમાણે પણ તમે જોવો તો માણસના શરીરમાં 23 રંગસૂત્રોની જોડ હોય, એમાં 22 રંગસૂત્રોની જોડ તો એક જ હોય પુરુષ અને સ્ત્રીમાં, એક જ બદલે 23ની. એના કારણે સ્ત્રી અને પુરુષનો ભેદ થાય, બાકી કોઈનો ભેદ નથી. મને મીરાબાઈ યાદ આવે છે. મીરાબાઈ એક વખત જીવ ગોસ્વામીને મળવા માટે ગયા, ભાગવતના સારામાં સારા ટીકાકાર જીવ ગોસ્વામી, અને આ બીજા કોઈ નહીં, ચૈતન્ય મહાપ્રભુના શિષ્ય, શિષ્યમાંથી સૌથી મોટા શિષ્ય. અને ચૈતન્ય મહાપ્રભુ એટલે જેને યાદ કરતા સિદ્ધિ આપણે કલી સંતા ભરણ નામનું મંત્ર યાદ આવી જાય. આખા
તમારી બાપુ એક તંદુરી બાપ ધોઈ દેખાય છે ને કહી શકાય એ બાપુની સ્મૃતિમાં પાછા તંદુરી અને સવા વર્ષ સુધી આધુન અને એક પણ વિધિમાં કહી શકાય જયારે તંદુરી શરૂઆત થઈ ને ત્યારે 2 લાખ રૂપિયા ઉઠી ના લીધા હતા રોજ નું 20,000 નો ખર્ચ મહિનાનો 6 લાખ નો 12 મહિનાનો 72 લાખ નો 1 કરોડ નો ખર્ચ થાય વિચારી તો કરી જ ન શકીએ
ઓગણીસમી શક્તિ પીઠ છે, આઈની શક્તિ છે ચંદ્ર ભાગા છે અને આઈના ભૈરવ વક્રતુંડ છે, વક્રતુંડ નામના અહીં ભૈરવ રહે છે. અને આ રીતે ભગવાનના ચરણોના ધ્વજ કમળ આ જોઈને બધી ગોપીઓ નિશ્ચિત કરી લીધી છે. રાજાજીને આ ગોપીઓ બધા મળ્યા, રાજાજીનો એક ભાવ એવો પણ હતો કે મને મળે તો મને મળે, અમારી બધી સહેલીઓને ભગવાન સાથે મળે, એટલે ગોપીઓને છોડી દીધી હતી. એ પછી કૃષ્ણને પણ છોડી દીધી. છેલ્લે રમણ વ્યક્તિમાં બધી ગોપીઓ મળીને કહ્યું કે હવે કૃષ્ણને ક્યાં છોડવા, ક્યાં ખોવાના હોય ત્યાં ગોપીઓ. તો ભાઈ રમણ વ્યક્તિમાં જઈ અને ખૂબ રડ્યા છે અને રડતા રડતા જે ગીત ગાયું એનું નામ ગોપી ગીત છે. આ ભાગવતજીનો હાર છે. ગોપીઓ રડતા રડતા બોલી છે અને આ દરેક શ્લોકોમાં પેલો અક્ષર જે આવે એ પાછો સાતમો અક્ષર આવે. જયતી તે ગીતમ તો સાતમો અક્ષર જન્મ ના વ્રજમ, દરિત દૃશ્યતામ તો દીક્ષિતા હતા પેલો અક્ષર એ સાતમો. ગોપીઓ રડતા રડતા બોલી છે જયતી તે ગીતમ તારું એક નામ ગયા છે, તમને કઈ થઈ જશે તો
ના માધ્યમ થી અમે જીવીએ છીએ, કાળા પ્રશંસા કાળા ગુરુના માધ્યમ થી અમે જીવીએ છીએ. તારી કથા કેવું ફળ આપનારી છે? તારી કથાના છ ગુણ છે પરમાત્મા, તેનું સત્ય જીવન, બીજું કવિધિ ઈવિતમ, ત્રીજું કલ્મશાપહમ, ચોથું શ્રવણ મંગલમ, પાંચમું શ્રીમદાતમ અને સાતમું સત્ય ભૂમિ રાજન. Yeah.
સામાન્ય એક રાસની ચડી જાય અને આપણે સામાન્ય એક રાસ લઈ અને આ રાસની કથાને વિરામ આપશું. I'm not going to do that.
ગોપીઓનો જે વાસ હતો એની ઝાંખી પણ બનાવી રાખી હતી. એટલે મારે ફરજિયાત લેવી પડી. પછી આ રાસલીલા મને એવું હતું કે સંક્ષેપમાં વર્ણન કરી નાખું. અને એટલે સંત લોક પધારે છે નહીં તમે કોઈ કથાકા વિશેષ વિસ્તરણ કરે. બાકી સંતોને એવું ન થાય કે આ કઈ રાસવા ઈચ્છું. અહીંયા રામ બાહુ તો રામ પટોલે ભગવાને મુરલી વગાડી છે પોતાનો આ રામ બાહુ ઉપર રામ કપોલો સ્પર્શ કરીને સતત લીલાઓનું ચિંતન કરવાની મીડિયા ગોપીઓ. પણ અહીંયા હવે ભગવાનનું આગળનું કાર્ય બાકી છે. અરિષ્ટાસુર નામનો એક રાક્ષસ બળદ બનીને આવ્યો છે. પણ જેવો જ બળદ બનીને આવ્યો છે ભગવાને બે ચિંગડાઓ પકડી એનો પણ રામ નામ શક્તિ કરી નાખ્યું છે. પણ હવે નારદે વિચાર કર્યો છે કે ભગવાન આ વ્રજની લીલામાં મોહિત ન થઈ જાય. કારણ કે ભગવાન પાસે ત્રણ પ્રકારની માયા છે. એક સ્વજન મોહન માયા, એક પરિજન મોહન માયા અને એક સ્વમોહન માયા. એ ભગવાન એમાં લિપ્ત તો નથી ને. એટલે નારદજી કંસ પાસે આવે છે અને કંસને કહે છે કે યશોદાયા સુદાન કન્યામ દેવત્યા કૃષ્ણ મેવચ, કે તમે નંદ અને યશોદાને ત્યાં જે પુત્ર છે બીજો કોઈ નહીં, દેવકીનો આઠમો ગર્ભ છે. અને આ દેવકીના આઠમા ગર્ભને નંદ અને યશોદાના ઘરે જે કૃષ્ણ છે ને એ સ્વયં આઠમો ગર્ભ છે. આત્મા તલવાર ઉઠાવી છે કે હમણાં જઈને એને મારી નાખું. કહ્યું કે આજ સુધી તમે જેટલા લોકોને મોકલ્યા છે કોઈ પણ પાછું આવ્યું છે? તમે પૂતનાથી લઈ બકાસુર અઘાસુર ભૂકાસુર કોઈ પાછું નથી આવ્યું. મતલબ દુશ્મન પ્રબળશાળી છે, શક્તિશાળી છે. અને દુશ્મન શક્તિશાળી હોય ત્યારે આપણા ગઢમાં જ લડાય. અને જો તમારે તમારા ગઢમાં જ લડવું હોય તમે વધારે શક્તિશાળી બની શકો. એક કામ કરાય, તમારે એક ધનુર્યાગનું આયોજન કરાય. આ કુસ્તીના બહુ શોખીન છે અને કુસ્તીના શોખીન છે જયારે એ આવે ત્યારે કોળિયા પીર નામના હાથીને દારૂ પીવડાવી કચડી નખાય. સાપ બી મર જાય તો લાઠી બી ના દૂટે. કદાચ એમાંથી બની જાય બચી જાય તો ચાણું અને મુશ્કેલ. તમારી પાસે એવા મન છે જે તમને મૃત્યુને ઘાટ પહોંચાડી દે, એમાંથી બચી જાય તો શલ અને તોશલ છે એ તમારા સાત ભાઈઓ તો છે. અને એનાથી પણ ઉપર તમે હાથમાં ખડગ લઈને ઉભા છો રંગમંચ ઉપર, એટલે બચી ન શકાય. આવા ધનુર્યાગનું આયોજન કરો. ત્યારે કહ્યું કે ભલે ચોક્કસ. પણ નારદજી કે એક શરત છે, ધનુર્યાગમાં જો ધનુષ્યનો ભંગ થાય તો યજમાનનું મૃત્યુ થાય. એ તો થશે જ નહીં, ચારે તરફ સૈનિકો લગાવી દઈશ. અને આ વિચાર કર્યો છે અને કહ્યું છે કે નંદબાબા પાસે કોણ જાય? તો કે નંદબાબા અંધક વંશના યાદ આવ્યો હતા.